હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 25મી મેના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે. પ્રશ્નનો જવાબ તમારે લખવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. આ પ્રશ્ન તમારા માટે હોય છે. ઘણા લોકો છે કોમેન્ટની અંદર આન્સર આપવાનો પણ પ્રયત્ન નથી કરતા, પરંતુ આનાથી તમારો મેમરી પાવર થોડો ઇન્ક્રીઝ થશે. એક ક્વેશ્ચન ડેઈલી હું તમને જૂના વિડીયોમાંથી પૂછું છું, તો એના તમે આન્સર લખશો તો પોસિબિલિટી થોડીક વધી જશે યાદ રહેવાની. ઓકે, તો લાસ્ટ વિડીયોમાં આપણે એક જે ચર્ચા કરી છે એમાંથી એક ક્વેશ્ચન છે તમારા માટે કે હાલમાં જ જે વિંગ્સ ઇન્ડિયા 2024 છે, ઓકે, એનું આયોજન ક્યાં થયેલું છે. તો આ પોઈન્ટમાં મેં તમને જે આન્સર છે એને રિલેટેડ કેટલાક અગત્યના મુદ્દાઓનો પણ અભ્યાસ કરાવેલો છે. તો જેટલું પણ યાદ આવે એ તમારે લખવાનો પ્રયાસ કરવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ જાન્યુઆરી 2024માં કયો દેશ છે કે જે આસિયાન પર્યટન ફોરમ છે એનું આયોજન કરશે. તો આસિયાન પર્યટન ફોરમ છે, ઓકે, એનું આયોજન છે થવાનું છે જે કન્ટ્રીમાં, એનું નામ છે ઈસ્ટ તિમોર. ઈસ્ટ તિમોર તો 11મો સભ્ય દેશ બનેલો છે આસિયાનનો, પરંતુ આનું જે આયોજન થવાનું છે એ ક્યાં થવાનું છે? આનું આયોજન થવાનું છે લાઓસમાં. ઓકે, તો આન્સર આવશે લાઓસ. ઓપ્શન સી આપણો આન્સર થશે. ઓકે, 2023ની જે આસિયાન સમિટ છે, ઓકે, એનું આયોજન ક્યાં થશે? 2023ની જે આસિયાન સમિટ છે એનું આયોજન ઇન્ડોનેશિયામાં થવાની છે. આસિયાન સમિટ વર્ષમાં કેટલી વાર થાય? વર્ષમાં આસિયાન સમિટ છે એ કુલ 2 વખત કરવામાં આવે છે. અને 2023ની જે આસિયાન સમિટ છે ઇન્ડોનેશિયાની અંદર થવાની છે. ઇન્ડોનેશિયામાં લાબુઆન બાજુની અંદર આ સમિટ છે આ વર્ષે થવાની છે. ઓકે, 2024ની ક્યાં થવાની છે? 2024ની જે થવાની છે એ આખી લાઓસમાં થવાની છે. તો જેટલી પણ હવે પેટા સમિટ આવે, બરાબર, એ બધી ક્યાં થવાની છે? એ લાઓસમાં જ થવાની છે. જેમ કે અત્યારે ભારત G20 નું આયોજન કરે છે, તો આખી G20 ની સંપૂર્ણ અધ્યક્ષતા ભારત પાસે છે. તો એની અંતર્ગત જે બીજી નાની નાની મિટિંગો આવે, જેમ કે ફોરેન મિનિસ્ટરની, કલ્ચરલ મિનિસ્ટરની, બધી વિદેશ મંત્રીઓની જે બેઠક છે, નાણાં મંત્રીઓની બેઠક છે, બધી ક્યાં થાય છે? ભારતમાં જ થાય છે. તો 2024ની જેટલી પણ નાની નાની સમિટો હશે આસિયાનની, બધી ક્યાં થવાની? લાઓસમાં જ થવાની છે. ઓકે, 11મો સભ્ય દેશ આસિયાનનો ઈસ્ટ તિમોર બન્યો છે. આસિયાનની ઓફિશિયલ વેબસાઇટ ચેક કરશો તો એમાં હજી અત્યારે કેટલા સભ્ય દેશો બતાવશે? અત્યારે 10 સભ્ય દેશો બતાવશે. ક્લિયર? ખાસ યાદ રાખશું આપણે. બાકી આસિયાન છે, ઓકે, એની સ્થાપના 1967માં થયેલી છે અને એનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? એનું મુખ્ય મથક આવેલું છે ઇન્ડોનેશિયાના જકાર્તામાં. તો આટલા પોઈન્ટ આપણે આમાંથી યાદ રાખીશું. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ ભારતની કઈ ડોક્યુમેન્ટરી છે જેને દક્ષિણ એશિયા ફિલ્મ સમારોહ, હાલમાં જ દક્ષિણ એશિયા ફિલ્મ સમારોહ થયેલો, તો આ દક્ષિણ એશિયા ફિલ્મ સમારોહ છે એમાં સર્વશ્રેષ્ઠ લાંબી ડોક્યુમેન્ટરીનો પુરસ્કાર એને મળેલો છે. તો આ કઈ ફિલ્મ છે? ફિલ્મનું નામ છે ગૌરી. ઓકે, તો ઓપ્શન બી આપણો અહીંયા આન્સર થશે. તો હાલમાં જ ભારતની એક ડોક્યુમેન્ટરી છે ગૌરી કરીને, અને બેસ્ટ ડોક્યુમેન્ટરીનો એવોર્ડ મળેલો છે. બેસ્ટ લોંગેસ્ટ ડોક્યુમેન્ટરી, સૌથી લાંબી ડોક્યુમેન્ટરીનો એવોર્ડ મળેલો છે આની અંદર. હવે અહીંયા તમે ઇમેજમાં જોવો છો આ ગૌરી એ કોણ છે? ઓકે, તો એક પત્રકાર હતા. 2017માં આમની ગોળી મારી અને હત્યા કરી દેવામાં આવી હતી. ઓકે, તો એના ઉપર આખી એક ડોક્યુમેન્ટરી બનેલી છે અને આ ડોક્યુમેન્ટરીને અત્યારે સર્વશ્રેષ્ઠ લાંબી ડોક્યુમેન્ટરીનો એવોર્ડ મળેલો છે આની અંદર. આ જે ડોક્યુમેન્ટરી છે એના ડાયરેક્ટર કોણ હતા? એવો ક્વેશ્ચન પણ તમને પૂછી શકે છે. આ ડોક્યુમેન્ટરી છે એના ડાયરેક્ટર જે છે એનું નામ છે કવિતા લંકેશ. ઓકે, ડાયરેક્ટરનું નામ શું છે? તો કે કવિતા લંકેશ. હજી સુધી પણ આમની જેને હત્યા કરી એના હત્યારાઓને હજી સુધી પણ સજા નથી થઈ. ઓકે, અને બાકી 2 ડોક્યુમેન્ટરી બીજી ઓપ્શનમાં હતી. એક તો ઓલ ધેટ બ્રિજ, તો એને ઓસ્કરની અંદર નોમિનેશન મળેલું હતું પણ એવોર્ડ નહોતી મળ્યો. ઓકે, 2000 ને હમણાં જ જે ઓસ્કર એવોર્ડ થયા 23ના, તો એમાં ઓસ્કરની અંદર નોમિનેશન મળ્યું હતું પણ એવોર્ડ પ્રાપ્ત કરી શકી નહોતી ઓલ ધેટ બ્રિજ. એક ડોક્યુમેન્ટરીને એવોર્ડ મળેલો હતો ઓસ્કર એવોર્ડ આપણી ભારતની, એનું નામ છે એલિફન્ટ વિસ્પર્સ. ઓકે, તો આ એલિફન્ટ વિસ્પર્સ નામની જે ડોક્યુમેન્ટરી છે એને ઓસ્કર એવોર્ડ મળ્યો હતો. કઈ કેટેગરીમાં? તો કે શોર્ટ ફીચર ફિલ્મ હતો, તો શોર્ટ ડોક્યુમેન્ટરીની કેટેગરીની અંદર એમને આ એવોર્ડ મળેલો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન આવી જાય છે આપણી સામે સ્ક્રીન ઉપર. ફિડે વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપ. ઓકે, આ ફિડે વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપ છે જેમાં અંડર 20
20 વર્ષ સુધીના લોકો છે આમાં ભાગ લઈ શકશે. તો અંડર-20 ની વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપ એનું આયોજન કયા દેશમાં થશે? ક્વેશ્ચન આપણો એવો છે. ઓકે, તો આનું આયોજન થવાનું છે જે દેશમાં, એનું નામ છે મેક્સિકો. તો મેક્સિકોની અંદર છે આનું આયોજન થવાનું છે. મેક્સિકોમાં બીજી પણ ઇવેન્ટ થવાની છે ફિફાની 2026 ની જે ઇવેન્ટ છે, યાદ છે ને ગઈકાલે ડિસ્કસ કર્યું હતું. 2026 ની જે ફિફા ઇવેન્ટ છે 3 દેશોમાં થવાની છે. કયા કયા 3 હતા? એક તો મેક્સિકો હતું, બીજું કયું હતું? એક હતું કેનેડા અને એક હતું અમેરિકા, યુએસએ. ક્લિયર? તો આ 3 દેશોમાં 2026 નો ફિફા વર્લ્ડ કપ થશે. હવે વાત કરીએ અંડર-20 ચેસ ચેમ્પિયનશિપની, તો એ મેક્સિકોમાં થવાની છે. આ ઉપરાંત બીજી એક ચેસ ચેમ્પિયનશિપ ચર્ચામાં હતી હમણાં જ ગઈ, જે નોર્મલ વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ થાય જેમાં બધા લોકો પાર્ટિસિપેટ કરે છે, એટલે કઝાકિસ્તાનની રાજધાની અસ્તાનામાં એનું આયોજન થયું હતું. ઓકે, ધ્યાન રાખજો, કઝાકિસ્તાનની રાજધાની અસ્તાનામાંથી નૂર સુલતાન થઈ, નૂર સુલતાનમાંથી પાછી અસ્તાના થઈ ગઈ છે. ઓકે, તો આ ધ્યાન રાખજો. ઘણા તમને હજી નૂર સુલતાન યાદ રખાવશે કઝાકિસ્તાનની રાજધાનીમાં, પણ ધ્યાન રાખજો હવે અસ્તાના થઈ ગઈ છે પાછી. ઓકે, હવે આજે વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ થઈ કઝાકિસ્તાનની રાજધાની અસ્તાનામાં, એમાં વિજેતા કોણ બન્યું? ચીનના ડિંગ લીરેન નામના વ્યક્તિ છે એ વિજેતા બને છે, રશિયાના એક ખેલાડીને હરાવે છે. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. એક દિવ્યાંગ લોકો માટેની ચેસ ચેમ્પિયનશિપ થઈ હતી. દિવ્યાંગ લોકો માટેની જે ચેસ ચેમ્પિયનશિપ થઈ છે, ઓકે, એ ક્યાં થઈ હતી? એ થઈ હતી સર્બિયાના બેલગ્રેડ ખાતે આનું આયોજન થયું હતું. સર્બિયાના બેલગ્રેડની અંદર આનું આયોજન થયું અને એમાં વિજેતા કોણ બન્યું? વિજેતા બન્યું પોલેન્ડ. ઓકે, આ પણ ખાસ યાદ રાખીશું. અને બાકી ફિડેનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? સ્વિટ્ઝરલેન્ડના લોઝેનની અંદર છે આનું મુખ્ય મથક આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન ચેસને લગતો જ છે. ભારતના 82માં ગ્રાન્ડ માસ્ટર કોણ બની ગયા છે? તો 82માં ગ્રાન્ડ માસ્ટર આપણા ભારતના બન્યા છે, એમનું નામ છે ભૂપુલ્લા પ્રણીત. ભૂપુલ્લા પ્રણીત છે ભારતના 82માં ગ્રાન્ડ માસ્ટર બન્યા છે. ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ ક્યારે મળે? ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ ક્યારે મળે? જ્યારે કોઈ ખેલાડી ચેસની રમતમાં 2500 નો સ્કોર હાસિલ કરી લે. કેટલાનો? 2500 નો સ્કોર હાસિલ કરી લે, તો ત્યારે એને આ ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મળે છે. ક્લિયર? જે વી પ્રણીત ભારતના 82માં ગ્રાન્ડ માસ્ટર બન્યા, ઓકે, તો એ ભારતના કયા રાજ્યના ખેલાડી છે? એક ક્વેશ્ચન એવો પણ આવી શકે. તો વી પ્રણીત છે એ ભારતના તેલંગાણા રાજ્યના ખેલાડી છે. આ ઉપરાંત 81માં ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યું હતું એની પણ ચર્ચા કરી લઈએ. તો 81માં ગ્રાન્ડ માસ્ટર જે બન્યા છે, ઓકે, એમનું નામ છે સાયંતન દાસ. સાયંતન દાસ છે એ 81માં ગ્રાન્ડ માસ્ટર બન્યા, પશ્ચિમ બંગાળ રાજ્યના છે. 80માં બન્યા હતા વિઘ્નેશ એનઆર. વિઘ્નેશ એનઆર 80માં બન્યા અને કયા રાજ્યના છે? તો કે તમિલનાડુ રાજ્યના છે. ક્લિયર? એના પછી આવે છે લા લીગા ફૂટબોલ ચેમ્પિયનશિપ. તો આ લા લીગા ફૂટબોલ ચેમ્પિયનશિપ છે એનું ટાઇટલ અત્યારે કોણે જીત્યું? 2023 ની જે ઇવેન્ટ છે એનું આયોજન થઈ ગયું. ઓકે, આ ઇવેન્ટનું ટાઇટલ કોણે જીત્યું છે? તો આ ઇવેન્ટનું જે ટાઇટલ જીત્યું છે, ઓકે, એમનું નામ છે બાર્સેલોના ફૂટબોલ ક્લબ. તો બાર્સેલોના ફૂટબોલ ક્લબ છે એમણે આનું ટાઇટલ જીતી લીધું છે. અત્યાર સુધીમાં એમણે 27 વખત છે આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. આ જે ટુર્નામેન્ટ છે લા લીગા ફૂટબોલ ચેમ્પિયનશિપ કયા દેશમાં થાય છે? તો આ જે દેશમાં થાય છે દેશનું નામ છે સ્પેન. સ્પેનની પ્રસિદ્ધ ફૂટબોલ ટુર્નામેન્ટ છે લા લીગા ચેમ્પિયનશિપ. ઓકે, 27 વખત આ ટાઇટલ જીતી લીધું છે બાર્સેલોનાએ. આ વખતે પણ એમણે જીત્યું, 27મી વખત ટોટલ જીત્યું. સૌથી વધુ વખત કોણે જીત્યું એવું પૂછે તો રિયલ મેડ્રિડ. રિયલ મેડ્રિડે સૌથી વધારે વખત જીત્યું, કુલ 35 વખત એમણે આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતી લીધું છે. એના પછી નેક્સ્ટ છે કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા. બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, જીપીએસસી માં પણ આવી શકે અથવા બીજી પણ જેટલી પણ કોમ્પિટિટિવ એક્ઝામ છે એમાં પણ આવી શકે છે. તો કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા, ઓકે, એના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ તરીકે હાલમાં કોની નિયુક્તિ થઈ છે? એક સીએસઆઈઆર ના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ હતા, એમનું નામ છે નલ્લાથંબી કલાઈસેલ્વી. ઓકે, મહિલા અધ્યક્ષ તો ન કહી શકીએ, ડાયરેક્ટર જનરલ હોય એમાં સીએસઆઈઆર ની અંદર. તો સૌથી પહેલા મહિલા ડાયરેક્ટર જનરલ સીએસઆઈઆર ના કોણ બન્યા હતા? નલ્લાથંબી કલાઈસેલ્વી. પ્રશ્ન જીપીએસસી માં પૂછાઈ ગયો, ક્લાસ 1-2 માં પૂછાયો, ડીવાયએસઓ માં પૂછાયો હતો, બરાબર? તો અહીંયા આવો ક્વેશ્ચન આવી શકે છે કેમ કે સૌથી પહેલા મહિલા છે. તો કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયાના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ છે અહીંયા, તો મહિલા અધ્યક્ષ છે રવનીત કૌર. તો રવનીત કૌર છે આના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ બન્યા છે. ઓપ્શન બી આપણો આન્સર હતો. અશોક કુમાર ગુપ્તા છે એનું સ્થાન લેશે. અત્યાર સુધી અશોક કુમાર ગુપ્તા હતા, 5 વર્ષ એમના પૂરા થઈ ગયા. કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા એના અધ્યક્ષ ક્યાં સુધી રહી શકે? તો કાં તો 5 વર્ષ અથવા તો 65 વર્ષ, બંનેમાંથી જે પહેલા હોય એનો કાર્યકાળ હોય. ઓકે, અહીંયા આની સ્થાપના ક્યારે થઈ એવો ક્વેશ્ચન પણ આવી શકે છે. તો 2003માં આની સ્થાપના થયેલી છે. મુખ્ય મથક એનું નવી દિલ્હીમાં આવેલું છે. બાકી સીએસઆઈઆર ની તમને વાત કરી દીધી. નેશનલ ઇન્સ્ટિટ્યુશન ઓફ પ્લાન્ટ હેલ્થ મેનેજમેન્ટ
એમાં ઇન્ટિગ્રેટેડ બાયોલોજીકલ કંટ્રોલ લેબોરેટરી છે એની સ્થાપના કરવામાં આવી છે. આનું ઉદ્ઘાટન કયા શહેરમાં કરવામાં આવ્યું હતું? આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, બરાબર, એનું નામ છે હૈદરાબાદ. હૈદરાબાદ ખાતે સ્થપાયેલું છે નેશનલ ઇન્સ્ટિટ્યુશન ઓફ પ્લાન્ટ હેલ્થ મેનેજમેન્ટ છે, ઇન્ટિગ્રેટેડ બાયોલોજીકલ કંટ્રોલ લેબોરેટરીની સ્થાપના થઈ છે હૈદરાબાદમાં. આનું તે હૈદરાબાદમાં આવેલું છે, તેલંગાણાના હૈદરાબાદમાં. બાકી આ સંસ્થા છે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. તો એ પણ એક અગત્યનો પોઈન્ટ છે કે કયા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે, તો એ કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. બાકી એક કંટ્રોલની વાત આવી તો કંટ્રોલ ઉપરથી એક બીજું પણ યાદ રાખી લેજો, એનિમલ બર્થ કંટ્રોલ ટ્રેનિંગ સેન્ટરની સ્થાપના થઈ છે હમણાં જ. એ ક્યાં થઈ છે? એ ઉત્તર પ્રદેશના લખનૌમાં એની સ્થાપના કરવામાં આવેલી છે. તો એ પણ એક અગત્યનો પોઈન્ટ છે, આમાંથી પણ ક્વેશ્ચન આવી શકે છે. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ નીચેનામાંથી કયા મંત્રાલય દ્વારા મોડલ પ્રિઝન્સ એક્ટ 2023 છે એ તૈયાર કરવામાં આવ્યો છે? મોડલ પ્રિઝન્સ એક્ટ 2023 જે મંત્રાલય તૈયાર કર્યો છે એ મંત્રાલયનું નામ છે ગૃહ મંત્રાલય. મંત્રી કોણ છે? અમિત શાહ ગૃહમંત્રી છે આપણા અત્યારે. તો આ ગૃહ મંત્રાલય આખો તૈયાર કર્યો છે. કયા કાયદાનું સ્થાન લેશે? તો 130 વર્ષ જૂનો કાયદો છે. ઓકે, અત્યાર સુધી આ કેદીઓને લગતો કાયદો હતો, એને કોઈ પણ પ્રકારના ચેન્જ નહોતા કર્યા. અત્યારે હવે આપણી સરકાર છે એમાં ચેન્જ કરવા જઈ રહી છે. મોડલ પ્રિઝન્સ એક્ટ 2023 નવો લાવી રહી છે. કોનું સ્થાન લેશે? 1894 નો જે કાયદો છે 130 વર્ષ જૂનો, એનું સ્થાન લેશે. જે ગાઈડલાઈન જાહેર કરી છે એ કોણે જાહેર કરી છે? ગૃહ મંત્રાલય અંતર્ગતની સંસ્થા છે બ્યુરો ઓફ પોલીસ રિસર્ચ ડેવલપમેન્ટ. તો એમણે આની અંગેની ગાઈડલાઈન જાહેર કરી દીધી છે. ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર માઇગ્રેશન એના સૌથી પહેલા મહિલા નિદેશક, અહીંથી પણ ક્વેશ્ચન આવી શકે છે. ઇન્ટરનેશનલ લેવલમાં સૌથી પહેલા મહિલા છે, તો ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર માઇગ્રેશન એના સૌથી પહેલા મહિલા નિદેશક, બરાબર, એ કોણ બન્યું છે? એ બન્યા છે M.E. પોપ. ઓપ્શન એ આપણો આન્સર થશે. M.E. પોપ છે, બરાબર, એ સૌથી પહેલા મહિલા નિદેશક બન્યા છે. આની સ્થાપના ક્યારે થઈ? ક્વેશ્ચન એવો પણ આવી શકે છે. તો 1851 આની સ્થાપના થયેલી છે. સોરી, 1951 આની સ્થાપના થયેલી છે ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર માઇગ્રેશન. અને એનું મુખ્ય મથક ક્યાં છે? તો કે સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે. વિશ્વ થાઇરોઇડ દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ થાઇરોઇડ દિવસ છે 25 મે એ ઉજવાય છે. તો આન્સર આવશે 25 મે. 25 મે ના રોજ આપણે વિશ્વ થાઇરોઇડ દિવસ ઉજવીએ છીએ. હજી સુધી હું વિડીયો રેકોર્ડ કરું છું ત્યાં સુધી થીમ આની ડિક્લેરેશન નહોતું આવેલું. તો થીમ છે કદાચ જો ડિક્લેર થશે તો હું નેક્સ્ટ વિડીયોની અંદર કવર કરી લઈશ. અત્યાર સુધી આની થીમ હજી આવેલી નથી. તો 25 મે ઉજવાય છે સૌથી પહેલી વખત 2007માં. થાઇરોઇડ કયા અંગને લગતો રોગ છે? ક્વેશ્ચન આવા પરીક્ષામાં આવે છે. તો થાઇરોઇડ છે, બરાબર, એ ગળાને લગતો રોગ છે. સામાન્ય જ્ઞાનના સંદર્ભમાં પણ આ બધી માહિતી ઉપયોગી છે. યુરોપિયન થાઇરોઇડ એસોસિએશન દ્વારા આ દિવસ ઉજવવામાં આવે છે. ઇન્ટરનેશનલ મિસિંગ ચિલ્ડ્રન ડે આ ક્યારે ઉજવાય છે? ઇન્ટરનેશનલ મિસિંગ ચિલ્ડ્રન ડે. તો આ પણ 25 મે આજે છે ઇન્ટરનેશનલ મિસિંગ ચિલ્ડ્રન ડે. ઘણા બાળકો ગુમ થઈ જાય છે અને લાપતા જ રહે છે. એના વાલીઓ સુધી પહોંચી નથી શકતા, એમના માતા પિતા સુધી પહોંચી નથી શકતા. તો આ બાળકો મિસિંગ થઈ જાય છે. ઓકે, તો એને પોતાના માતા પિતા સુધી પહોંચાડવા, ઓકે, એ માટે થઈને આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. લોકોને જાગૃત કરવામાં આવે છે કે આવું કોઈ તમને બાળક મળી જાય તો એમને એના માતા પિતા સુધી કઈ રીતે પહોંચાડવું. ઘણી જગ્યાએ આ બાબતની ટ્રેનિંગ પણ આપવામાં આવતી હોય છે. ઓકે, તો ઇન્ટરનેશનલ મિસિંગ ચિલ્ડ્રન ડે છે, ઓકે, એ 25 મે ના રોજ ઉજવાય છે. એક ડેટા છે 2013 થી 15 નો ડેટા છે. એ છે એવું કે જે ગુમ થયેલા બાળકો છે, 3 બાળકમાંથી 2 બાળક છે, ઓકે, જે ગુમ થયેલા હોય છે એને શોધી નથી શકાતા. 3 માંથી માત્ર એક જ બાળક એના માતા પિતા સુધી પહોંચે છે. 2 બાળકો આમને ગુમ થયેલા રહે છે. ઓકે, 2001માં સૌથી પહેલી વખત આ ઇન્ટરનેશનલ મિસિંગ ચિલ્ડ્રન ડે ઉજવાયો. અને વિશ્વ થાઇરોઇડ દિવસ આપણે વાત કરી એ પણ આની સાથે સાથે 25મી મેના રોજ ઉજવાય છે. થોડાક અગત્યના વન લાઇનર પ્રશ્ન જોઈ લઈએ, જેમાં કોઈ વધારે પડતું ચર્ચા કરવા જેવું નથી હોતું. તેમાં આપણે વન લાઇનરમાં થોડા ઘણા ક્વેશ્ચન લઈ લઈએ છીએ. ક્વેશ્ચનની સંખ્યા પહેલા કરતા વધારી દીધી છે મેં. MCQ હું પહેલા તમને લગભગ 6 કે 7 કરાવતો, એની જગ્યાએ અત્યારે 10 થી 12 MCQ કરીએ છીએ. સાથે સાથે વન લાઇનર ક્વેશ્ચન થોડાક ટાઈમ સુધી બંધ કર્યા હતા, ફરી પાછા આપણે શરૂ કર્યા છે. ક્યાંક એવા ન્યૂઝ હોય તો આપણે વન લાઇનર ક્વેશ્ચન વધારી દઈએ છીએ, બરાબર, અને ક્યાંક બહુ વન લાઇનર ક્વેશ્ચન લેવા જેવા ન હોય અને MCQ વધારે હોય તો આપણે MCQ વધારે લઈ લઈએ છીએ. તો ડેઈલી આપણે લગભગ 15 થી 18 ક્વેશ્ચનનો અભ્યાસ કરીએ છીએ. સાથે સાથે જે બીજી એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન આપણે ચર્ચા કરીએ છીએ એમાં તમારું ઘણું બધું કન્ટેન્ટ ડેવલપ થઈ જાય છે. ઘણું બધું તમારો મેમરી પાવર પણ ઇન્ક્રીઝ થઈ જશે. અવારનવાર આપણે જૂના ટોપિક્સ લાગતા વળગતા હોય એનું રિવિઝન કરાવું છું. કોઈ પણ મારા ખ્યાલથી
ચેનલ આવી નહીં હોય કે તમને આવું જૂનું કન્ટેન્ટ પણ સાથે સાથે રિવાઇઝ કરાવે. તો વાત કરીએ હવે, મહારત્ન કંપની છે પાવર ફાઇનાન્સ કોર્પોરેશન લિમિટેડ, એના પણ મહિલા ચેરમેન બન્યા છે હાલમાં જ. પાવર ફાઇનાન્સ કોર્પોરેશન લિમિટેડ મહિલા ચેરમેન ત્યાં બન્યા છે. તો એમનું નામ જણાવવાનું છે, એ કોણ છે? પરમિંદર ચોપરા. પાવર ફાઇનાન્સ કોર્પોરેશન એક મહારત્ન કંપની છે, ત્યાં મહિલા ચેરમેન બન્યા છે પરમિંદર ચોપરા. ભારત અને નીચેનામાંથી કયા દેશ એ સંયુક્ત સ્વરૂપે 50 સ્ટાર્ટઅપ એક્સચેન્જ પ્રોગ્રામ શરૂ કર્યો છે? એ દેશોના 50 સ્ટાર્ટઅપ મળીને એકબીજા સાથે એક્સચેન્જ કરશે પોતાની ટેકનોલોજી. ભારત અને બાંગ્લાદેશે શરૂ કર્યું છે, તો આન્સર આવશે બાંગ્લાદેશ. હાલમાં જ સુપ્રીમ કોર્ટ દ્વારા સેક્સ્યુઅલ હરેસમેન્ટ ઓફ વુમન એટ વર્કપ્લેસ પ્રિવેન્શન પ્રોહિબિશન એન્ડ રેડરેસલ અધિનિયમ છે એના અંગે ચિંતા વ્યક્ત કરી છે. સુપ્રીમ કોર્ટે ચિંતા વ્યક્ત કરી છે. પ્રશ્ન આપણો એવો છે કે આ અધિનિયમ કયા વર્ષે લાગુ થયો હતો? તો આ અધિનિયમ જે વર્ષે લાગુ થયો હતો એ 2013 લાગુ થયેલો છે, તો આન્સર આવશે 2013. આને પોસ્ટ એક્ટ પણ કહેવાય છે, તો ખાલી શોર્ટમાં આવી જાય કે પોસ્ટ એક્ટ ક્યારે આવ્યો? તો 2013. સુપ્રીમ કોર્ટ ઓન કોમર્શિયલ આર્બિટ્રેશન આ પુસ્તક છે, આ પુસ્તકના લેખક કોણ છે? સુપ્રીમ કોર્ટ ઓન કોમર્શિયલ આર્બિટ્રેશનના પુસ્તકના લેખક છે ડોક્ટર મનોજ કુમાર. હાલમાં જ કયા રાજ્યની સરકારે જેલના કેદીઓને ઉચ્ચ ગુણવત્તાવાળી સ્વાસ્થ્ય સેવા પ્રદાન કરવા માટે હિમકેર યોજના શરૂ કરી છે? તો હિમકેર યોજના શરૂ કરી છે હિમાચલ પ્રદેશની સરકાર, તો આન્સર આવશે હિમાચલ પ્રદેશ. રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ એની થીમ જણાવો. તો જ્યારે પણ મેં રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસનો ક્વેશ્ચન લીધો હતો એ વખતે થીમનું ડિક્લેરેશન નહોતું આવેલું. તો રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની થીમ અત્યારે આપણે વન લાઇનરમાં જોઈ લઈએ. ફાઇટ ડેન્ગ્યુ સેવ લાઇવ્સ આ એની થીમ છે. એના પછી લાસ્ટ ક્વેશ્ચન છે આજનો. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા એશિયાની સૌપ્રથમ સબસી રિસર્ચ લેબ્સ છે એની ઉદ્ઘાટન કરવામાં આવ્યું? આ MIT પુણેમાં કરવામાં આવ્યું. હવે જતા પહેલા એક નાનકડી વાત, આપણો કરંટ અફેરનો કોર્સ છે. જીપીએસસી ની જે લોકો તૈયારી કરે છે, જીપીએસસી માં કેટલું પૂછાય છે મેં હોમ પેજમાં જ જીપીએસસી ક્લાસ 1-2, ઓકે, એ પછી જીપીએસસી નો ડીવાયએસઓ નો પેપર, જીપીએસસી નો ચીફ ઓફિસર નો પેપર, જેટલી પણ જીપીએસસી ની પરીક્ષાઓ છે, બરાબર, જે મુખ્ય પરીક્ષાઓ છે, તો એ બધી પરીક્ષાઓમાં તમે જોઈ લેજો કે જીપીએસસી ના પાસ્ટ પેપરની અંદર આપણામાંથી કેટલા ક્વેશ્ચન પૂછાયેલા. ક્લાસ 1-2 ની અંદર એપ્રોક્સિમેટલી 50 કરંટ અફેરના ક્વેશ્ચન હતા. ઓકે, તો એમાં ઇકોનોમિકના જે પ્રશ્નો હોય છે એ મોસ્ટલી કરંટ અફેરમાંથી કવર થઈ જતા હોય છે. ઓકે, આ સિવાય બીજું પણ ઘણું બધું સાયન્સને લગતું હોય એમાંથી પણ કરંટ અફેરમાંથી ક્વેશ્ચન આવી જતા હોય છે. અમુક સરકારી યોજનાઓમાંથી ક્વેશ્ચન આવતા હોય છે, અને બાકી કરંટ અફેરની જે ઇન્ટરનેશનલ જે કરંટ અફેર છે તો એનામાંથી પણ થોડા ઘણા ક્વેશ્ચન છે જીપીએસસીમાં આવતા હોય છે. બાકી જેટલા પણ અગત્યના મુદ્દાઓ છે જે કરંટ અફેર સાથે સંકળાયેલા હોય છે, મેક્સિમમ મારો બધો પ્રયાસ હોય છે કે બધું કવર થઈ જાય. બરાબર, તો પ્રૂફ સાથે મેં તમને એપ્લિકેશનમાં પણ બતાવેલા છે કે કયા ઈ મેગેઝિનમાંથી કયો ક્વેશ્ચન પૂછાયેલો. ઈ મેગેઝિન ને બધું કન્ટેન્ટ છે આપણું પેડ છે, ટેસ્ટ આપી શકો છો એપ્લિકેશનની અંદર. વેબસાઇટમાં પણ સેમ ઇન્ટરફેસ જોવા મળશે. તો તમે માની લો કે સ્ટોરેજનો પ્રશ્ન થાય છે તો તમે વેબસાઇટમાંથી પણ આપણું બધું કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. વેબસાઇટમાં પણ સેમ એકાઉન્ટ બનાવી અને તમે કોર્સ ખરીદીને એ બધું એક્સેસ કરી શકો છો લોગિન કરીને. બરાબર, અત્યારે આપણા કરંટ અફેરના કોર્સની પ્રાઇસ શું છે? 599 રૂપિયા આપણા કરંટ અફેરના કોર્સની પ્રાઇસ છે. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે લઈ શકે છે. એક કોડ આપું છું, CA100 તમે સ્પેસ આપ્યા વગર લખશો કેપિટલમાં. ઓકે, તો તમને એક્સ્ટ્રા થોડું ઘણું ડિસ્કાઉન્ટ મળી જશે, પણ આવનારા 2-3 દિવસ સુધી વેલિડ રહેશે. તો 2-3 દિવસ પછી તમે ટ્રાય કરશો તો તમને કોડ નાખવાનો પણ ઓપ્શન જોવા નહીં મળે. ક્લિયર? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.